નમસ્કાર મિત્રો, લર્ન ઇન ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે। મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે પ્રશસ્ત એપ આપણે કઈ રીતે ડાઉનલોડ કરવી। સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઉપર જઈને આ રીતે પ્રશસ્ત એપ ડાઉનલોડ કરશું। ત્યારબાદ એની ઉપર આપણે ક્લિક કરશું। આ રીતે હોમ સ્ક્રીન આવશે। સૌપ્રથમ તમારે લોગિન અને રજિસ્ટર એઝ ન્યૂ યુઝર, બરાબર। સૌપ્રથમ આપણે લોગિન ઉપર ક્લિક કરવાની છે। ત્યાં તમને નીચે જીમેલ અને યાહૂ, તો આપણે જી ઉપર ક્લિક કરવાનું છે। હવે તમને તમારા જેટલા જીમેલ આઈડી છે એ જીમેલ આઈડી તમને બતાવશે। એમાંથી તમારો પ્રોપર જે જીમેલ આઈડી છે જેના ઉપર તમારે લોગિન કરવાનું છે, રજિસ્ટ્રેશન કરવું છે, એ જીમેલ આઈડી આપણે અહીંથી ક્લિક કરીશું। ત્યારબાદ આ સ્ક્રીન આવશે મિત્રો। અહીંયા પહેલાં નામ લખવાનું છે, અહીંથી આપણે જેન્ડર પસંદ કરવાની છે। ત્યારબાદ આપણે ડેઝિગ્નેશન ટીચર અથવા તો પ્રિન્સિપલ, હેડમાસ્ટર અથવા તો સ્પેશિયલ એજ્યુકેટર સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ આપણે મોબાઈલ નંબર નાખવાનો છે અને છેલ્લે કન્ટિન્યુ બટન ઉપર આપણે ક્લિક કરશું। ત્યારબાદ આપણો સ્કૂલનો ડાયસ કોડ અહીંયા નાખવાનો છે। ત્યારબાદ ચેક યુ ડાયસ કોડ, તમે જોઈ શકશો તમારે સ્કૂલની માહિતી અહીંયા આવી ગઈ। માત્ર નીચે ક્લસ્ટરનું નામ તમારે નાખવાનું છે। ત્યારબાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો, અહીંયા ચેકબોક્સ ઉપર ક્લિક કરશો અને ત્યારબાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો। તમે જોઈ શકો છો કે આ રીતે સ્ક્રીન આવશે, રજિસ્ટર્ડ સક્સેસફુલી। તમને તમારા જે રજિસ્ટર્ડ તમે જે મેલ આઈડીથી થયા છો એ પણ બતાવશે કે મેલ આઈડી ઉપર તમે રજિસ્ટર્ડ સક્સેસફુલી થયા છો, અને તમારો ઓફિશિયલ જે સ્કૂલનો મેલ આઈડી છે એ પણ બતાવશે કે એમાં તમને વેરિફિકેશન ગયેલું છે। સ્ટાર્ટ નાઉ ઉપર આપણે ક્લિક કરશું અને તમે જોઈ શકશો કે તમારું લોગિન અહીંયા આવી ગયું, બરાબર। આ રીતના માય સર્વે, પ્રોફાઇલ, અપડેટ્સ, પ્રશસ્ત ઈ બુક છે, એબાઉટ પ્રશસ્ત છે। નીચે તમે જોઈ શકો છો અહીંયા એલાર્મ છે, અહીંયા સેટિંગ છે, સેટિંગમાં જઈને આપણે પાસવર્ડ ચેન્જ કરી શકીએ છીએ। ત્યારબાદ નીચે અહીંયા મેસેજ છે, અહીંયા મેસેજ આપણે જોઈ શકીએ છીએ। ત્યારબાદ અહીંથી શેર કરી શકીએ છીએ। ઉપર હોમ ટેબ છે, હોમ ટેબ ઉપર તમે કરશો એટલે પ્રોફાઇલ, ફીડબેક, ડાઉનલોડ, રેટસ, પ્રાઇવેસી પોલિસી અને લોગઆઉટ આપણે કરી શકશું, બરાબર। અહીંથી પ્રોફાઇલ ઉપર આપણે ક્લિક કરીએ તો તમે જોઈ શકશો આપણી આખી પ્રોફાઇલ અહીંયા આપણને જોવા મળે છે અને છેક નીચે તમે એડિટ પ્રોફાઇલ કરીને આમાં કોઈ સુધારા વધારા કરી શકશો। તો અત્યારે આપણે હાલ શીખ્યા કે પ્રશસ્ત એપ કઈ રીતે ડાઉનલોડ કરવી અને રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું। આવતા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે મળશું। અસ્તુ।